અને આવતીકાલથી શરૂ થશે સ્પેક્ટ્રમ નીલામી. ભારતીય એરટેલ, રિલાયન્સ જીઓ અને વોડાફોન આઈડિયા લેશે ભાગ. 15,000 કરોડના સ્પેક્ટ્રમ ખરીદી શકે છે કંપનીઓ. ગુડ આફ્ટરનૂન અને શરૂઆત કરીએ માર્કેટની અપડેટ લઈએ. સૌથી પહેલાં તો 23,530 આસપાસ છે જોઈ રહ્યા છે લેવલ્સ નિફ્ટીમાં. લગભગ 30 સેકન્ડની મજબૂતી સાથે ફ્લેટ છે, પરંતુ જે રીતે એક ઓપનિંગ જોયું હતું અને બિટ સેટલ થતા દેખાઈ રહ્યા હતા એની સામે ખાસી રિકવરી અત્યારે બજારમાં આવી છે. સેન્સેક્સ જુઓ, 77,340ના લેવલ્સ છે. 125 અંકની મજબૂતી ત્યાં પણ છે. મિડકેપ અને સ્મોલ કેપ બંને બાજુ અત્યારે સ્મોલ કેપ ફ્લેટ છે પરંતુ પોઝિટિવ, અને નિફ્ટી મિડકેપ ઇન્ડેક્સ 55,650 ઉપર જોઈ રહ્યા છે 225 અંકની ખરીદદારી સાથે. પરંતુ નિફ્ટી બેંક હજુ પણ ફ્લેટ અને ક્યારેક લીલા નિશાનમાં તો ક્યારેક લાલ નિશાનમાં. અત્યારે 15 અંકનું દબાણ છે, 51,640ના લેવલ્સ જોઈ રહ્યા છે. પીએસયુ બેંક અને પ્રાઇવેટ બેંક બંને ઇન્ડેક્સ અત્યારે 12%નું દબાણ બતાવી રહ્યા છે. એડવાન્સ ડિક્લાઇન રેશિયો પોઝિટિવ છે. 1339 શેર્સ અત્યારે એડવાન્સ તરફ જોઈ રહ્યા છીએ આપણે. ડિક્લાઇન તરફ છે 1098 કાઉન્ટર્સ. સૌથી પહેલાં ગેનર્સ જોઈએ કારણ કે માર્કેટ બ્રિજ પોઝિટિવ છે. પાવરગ્રીડ અને સનફાર્મા બંને શેર્સ સવારથી આજે ખરીદદારી બતાવી રહ્યા છે. પાવરગ્રીડ 2.5% મજબૂત છે. સનફાર્મા પણ 2% ખરીદદારી છે. અપોલો હોસ્પિટલ, M&M જેવા શેર્સમાં આપણને હાલ એક મજબૂતી સાથે કામકાજ થતું દેખાડી રહ્યું છે. અન્ય કાઉન્ટર્સ જોઈએ નિફ્ટી ગેનર્સમાં. એ પહેલાં આપણે ઘટનારા શેર્સ જોઈ લઈએ કારણ કે ઓવરઓલ અત્યારે જે એક માર્કેટમાં રિકવરી આવી છે પરંતુ દબાણ હજુ બતાવી રહ્યા છે આપણને. તો ઇન્ડસ્ટ્રીયલ બેંક 2.5% નીચે છે. સિપ્લામાં દબાણ છે. અદાની પોર્ટ પૂર્ણા 2%નું દબાણ છે. કોલ ઇન્ડિયામાં પણ 1.5% આસપાસનું એક દબાણ જોઈ રહ્યા છે. આગળ વધીએ અને માર્કેટ પર વ્યૂ લઈએ. એલકેપી સિક્યુરિટીઝના કુનાલ શાહ આપણી સાથે જોડાઈ ગયા છે. કુનાલ, ગુડ આફ્ટરનૂન, સ્વાગત છે આપનું. અને સૌથી પહેલાં કુનાલ, સમજીએ જે સપ્તાહની શરૂઆત આજે આપણે જોઈ, ખાસા એક દબાણ સાથેની ઓવરઓલ સંકેતો આજે સવારથી આપણને બનતા દેખાઈ રહ્યા હતા કારણ કે ગ્લોબલ સેટઅપ જુઓ, ઓલમોસ્ટ ફ્લેટ. ગિફ્ટ નિફ્ટી આપણને એક દબાણના સંકેત આપ્યા હતા, એ રીતે ગેપડાઉન ઓપનિંગ થયું. નો ડાઉટ અત્યારે ઇન્ડેક્સ નીચલા લેવલથી રિકવર થઈ રહ્યા છે, પરંતુ મંથલી એક્સપાયરીનું સપ્તાહની શરૂઆત જે રીતે આપણે જોઈ રહ્યા છીએ, હવે આગળ કઈ રીતે આપ વ્યૂ રાખી રહ્યા છો નિફ્ટી અને નિફ્ટી બેંક માટે? ગુડ આફ્ટરનૂન ચાંદની. ડેફિનેટલી જે તમે વાત કરી કે ગ્લોબલ ન્યૂઝ સારા નહોતા, ડોમેસ્ટિકમાં પણ આપણને એક નેગેટિવ ન્યૂઝ હતી અને ત્યારે માર્કેટે ગેપડાઉન ઓપનિંગ આપેલી, બટ ત્યાંથી આપણે રિકવરી જોઈ છે. માર્કેટે કન્સોલિડેશનના ફેઝમાં છે. અપસાઇડ પર અગર નિફ્ટીની વાત કરું તો 23,600 ક્રોસ કરવું બહુ ઇમ્પોર્ટન્ટ છે. એના ઉપર ક્રોસ કરે છે તો આજે અપવર્ડ મોમેન્ટમ છે, કન્ટિન્યુ રહેશે જે માર્કેટને 23,800 અને ઇવન 24,000ના લેવલ સુધી લઈ જઈ શકે છે. સો મારો વ્યૂ છે કે અગ્રેસિવ લોંગ કરવું હોય તો 23,600 ઉપર જાય પછી જ લોંગ કરો. ત્યાં તમને ફ્રેશ લોંગ પોઝિશન્સ લઈને 23,450નો સ્ટોપ લોસ રાખીને 23,800-24,000ના લેવલ્સ રાખી શકો છો. જ્યાં સુધી બેંક નિફ્ટીની વાત છે ત્યાં અમારી અંડરટોન કાફી બુલિશ છે. ડિપ્સ પર આપણને બાઇંગ ઓપોર્ચ્યુનિટી દેખાય છે. બેંક નિફ્ટીમાં ઉપર એક હર્ડલ છે 52,000નો, જે હાઇએસ્ટ ઓપન ઇન્ટરેસ્ટ પણ છે કોલ સાઇડનું. સો બેંક નિફ્ટીમાં પણ તમને અગ્રેસિવ કરવું હોય તો 52,000ની ઉપર ટ્રેડ લેજો. ત્યાં તમને 52,400થી લઈને 52,800ના ટાર્ગેટ દેખાઈ શકે છે. લોઅર લેવલ્સ પર તમને અગર ડિપ મળે તો તમે બેંક નિફ્ટી યુટિલાઇઝ કરો. કરંટ લેવલ્સ પર બેંક નિફ્ટી પર વ્યૂ નથી. અગર 51,200ની આસપાસ મળે છે તો એક સપોર્ટ ઝોન છે બેંક નિફ્ટી માટે. ત્યાં તમે વાપસ ફ્રેશ લોંગ પોઝિશન્સ ઇનિશિયેટ કરી શકો છો. ઓવરઓલ ઇન્ડેક્સ માટે નિફ્ટી, નિફ્ટી બેંક માટે બનતો દેખાડી રહ્યું છે. ત્યારબાદ વાયદા બજારના અમુક શેર્સ પર એક વ્યૂ લઈએ. તો અત્યારનું કાઉન્ટર જે લીડ કરી રહ્યું છે એફએનઓમાં એ છે એસ્ટ્રલ. કુનાલ, એક ત્યાં વ્યૂ લઈએ. લોંગ બિલ્ટઅપ છે એસ્ટ્રલમાં. 4.25%ની ખરીદદારી, 2.5%ના ઓપન ઇન્ટરેસ્ટ એડિશન બતાવી રહ્યું છે અને એક ખાસી ખરીદી આપણે જોઈ રહ્યા છીએ. ઓપનિંગ લેવલ્સ કરતાં તો ખાસું આ કાઉન્ટરમાં આપણને તેજી આવતા દેખાઈ રહી છે. તો એસ્ટ્રલ લિમિટેડ તમે કઈ રીતે જોઈ રહ્યા છો કુનાલ? આઈ થિંક ટેકનિકલ સેટઅપ સારું છે. સ્ટોક એક હાયલોના ફોર્મેશન્સમાં ટ્રેડ થાય છે તો સ્ટ્રેન્થ ક્લિયર કટ છે. એક ઇમિડિયેટ રેઝિસ્ટન્સ હતું સ્ટોકને 2300ની આસપાસ, તે આઈને સરપાસ કર્યું અને ત્યાંથી આપણે મોમેન્ટમ બિલ્ટઅપ થતા જોયું છે. સો બાય રડાર પર છે. જ્યાં સુધી 2300 નથી તોડતો ત્યાં સુધી વ્યૂ બુલિશ છે. અપસાઇડમાં મને લાગે છે 2420થી લઈને 2460ના લેવલ્સ આવવા જોઈએ. ઓકે, તો એક વ્યૂ બનતો દેખાઈ રહ્યો છે એસ્ટ્રલ લિમિટેડ માટે. ત્યારબાદનું જે કાઉન્ટર અત્યારે બતાવી રહ્યું છે મજબૂતી, જ્યુબિલન્ટ ફૂડવર્ક્સ છે. અત્યારે લગભગ 3.5%ની મજબૂતી, શોર્ટ કવરિંગ છે કુનાલ ત્યાં. 9.5%ના ઓપન ઇન્ટરેસ્ટ કરતા પણ આપણને દેખાડી રહ્યું છે. અને આ કાઉન્ટર માટે પણ ઓપનિંગ આમ જોવા જઈએ તો પ્રીવિયસ ક્લોઝ કરતાં નીચેના લેવલ્સ પર હતી, પરંતુ ત્યારબાદ એક રિકવરી બતાવી સેક્ટર. ઓવરઓલ જ્યારે આજે માર્કેટની શરૂઆતમાં ઇન્ડેક્સ બધા ઘટી રહ્યા હતા, સેક્ટર્સ ઘટી રહ્યા હતા, તો FMCG એક ડિફેન્સિવ પ્લે કરી રહ્યું હતું. જ્યુબિલન્ટ ફૂડવર્ક્સ અથવા તો FMCGના બીજા અન્ય કોઈ કાઉન્ટર્સ પર વ્યૂ? આઈ થિંક ઓવરઓલ જોઈએ તો જ્યુબિલન્ટ ફૂડ એક મોટો અંડર પરફોર્મર રહ્યો હતો. ફાઇનલી તે આઉટ પરફોર્મન્સ આવવાની થોડી સ્ટાર્ટ થઈ હતી.
જુબિલન્ટ ફૂડમાં 580-585 એક સ્ટ્રોંગ રેઝિસ્ટન્સ ઝોન છે, સ્ટોક ઓલરેડી 570 ચાલી રહ્યું. તો ફ્રેશ લોંગ પોઝિશન્સ તો ડેફિનેટલી સજેસ્ટ નહીં કરીશ. કોઈ લોઅર લેવલ્સથી હોલ્ડ કરે છે તો કન્ટિન્યુ કરે, હજી પણ 10-15 રૂપિયાની અપસાઇડ બાકી છે. જ્યાં સુધી એફએમસીજી એઝ અ સ્પેસની વાત છે, આઈ થિંક સ્પેસ કાફી સારું બિલ્ટઅપ થયું છે. જે કરેક્શન પણ આવ્યું છે રિસેન્ટ ટાઈમ્સમાં, એક ઓપોર્ચ્યુનિટી છે બાય કરવા માટે. ત્યાં મારો ટોપ પિક હશે મારિકો. મારિકોમાં આપણે સારી એવી સ્ટ્રેન્થ જોઈ છે. સ્ટોકે જે શાર્પ રેલી બતાવી, એના પછી એક કરેક્શન ફેઝ આવ્યો હતો. સ્ટોકે આજે એના 20-ડે મૂવિંગ એવરેજને વાપસ સરપાસ કરી દીધું વોલ્યુમ સાથે. સો મોમેન્ટમ સ્ટ્રોંગ છે. એક ડબલ સપોર્ટે મળી ગયો છે 608ની આસપાસ, જ્યાં 2 વાર સ્ટોકે સપોર્ટ લીધો છે રિસેન્ટ ટાઈમ્સમાં, અને ત્યાંથી જ આપણને એક બાઉન્સ દેખાય છે. તો 608ના સપોર્ટથી તમે બાય કરી શકો છો. 640 ફર્સ્ટ ટાર્ગેટ હશે અને સેકન્ડ ટાર્ગેટ હશે 652. ઓકે, તો અહીંયાથી મારી કો 608નો સ્ટોપ લોસ 640-652ના લક્ષ્યાંકને તમે ધ્યાનમાં રાખી શકો છો એફએમસીજીમાંથી આ કાઉન્ટર પર એક વ્યૂ. ત્યારબાદનું કાઉન્ટર છે ક્યુમિન્સ ઇન્ડિયા, એક વ્યૂ એના ઉપર લઈએ કુણાલ, કારણ કે આ કાઉન્ટર પણ જોઈ રહ્યા છીએ ખાસી મજા. આજે ઇનફેક્ટ 52 વીક હાઈ બનાવ્યા, એ લેવલ્સ ટક્યા નહીં અને ત્યાંથી આપણને કરેક્શન જોવા મળ્યું. પરંતુ અત્યારે જોઈએ તો શોર્ટ કવરિંગ છે, 3.5% મજબૂત છે અને 7.5% ઓપન ઇન્ટરેસ્ટ કટ થતા જોઈ રહ્યા છે. એક વ્યૂ આ કાઉન્ટર માટે ક્યુમિન્સ માટે કાફી સારો છે. આજના ટ્રેડિંગ સેશનમાં એક ફ્રેશ બ્રેકઆઉટ આવી ગયો છે. 3900નું જેનું રેઝિસ્ટન્સ હતું એ પણ એને સરપાસ કરી નાખ્યું છે. સો અગર કોઈ લોઅર લેવલથી હોલ્ડ કરે છે તો 3900ના સ્ટોપ લોસથી બાય કરીને કન્ટિન્યુ કરે, ટ્રેલિંગ સ્ટોપ લોસ રાખે. ફ્રેશ એન્ટ્રી લેવી હોય તો 4000ની આસપાસ તમને મળે તો એક સારો લેવલ હશે એન્ટ્રી માટે. 3900નો સ્ટોપ લોસ રાખો અને 4200ના લેવલ્સ ઉપરમાં દેખાઈ શકે. 4-500 સુધીના લેવલ્સ બતાવી શકે છે ક્યુમિન્સ માટે એક વ્યૂ. એ સાથે જ સમય થયો છે, હાલ બ્રેક લઈએ અને બ્રેક બાદ ચર્ચા કરીશું ઓપ્શન એક્સચેન્જ પર. સ્વાગત છે એકવાર ફરી વાયદાથી ફાયદો પર આપનું, અને હવે ચર્ચા કરીએ ઓપ્શન એક્સચેન્જ પર. કુનાલ આપણી સાથે જોડાયેલા છે, તો કુનાલ ઓપ્શન સ્ટ્રેટેજી આજે ક્યાં રહેશે તમારી? સી, ઓપ્શનમાં આપતે આપણે ફોકસ કરશું સ્ટોક્સ ઉપર, કારણ કે માર્કેટ એક કન્સોલિડેશનના ફેઝમાં છે. સ્ટોક્સમાં મોમેન્ટમ સારું દેખાય છે. સિન્સ જૂનની એક્સપાયરી હમણાં ખતમ થવા આવશે તો મારી સ્ટ્રેટેજી જુલાઈની એક્સપાયરી માટે હશે. સો અપોલો હોસ્પિટલ સારું લાગે છે, એક ફ્રેશ બ્રેકઆઉટ છે, મોમેન્ટમ બિલ્ટઅપ છે, સારી એવી પોઝિશન્સ પણ બિલ્ટઅપ થાય છે જુલાઈની સિરીઝમાં. તો ત્યાં તમે એક બુલિશ સ્ટ્રેટેજી ડિપ્લોય કરી શકો છો બુલ કોલ સ્પ્રેડની, જ્યાં તમે 6300નો કોલ ઓપ્શન બાય કરી શકો છો અને 6800નો કોલ ઓપ્શન સેલ કરી શકો છો. આ ટોટલ સ્ટ્રેટેજીનો જે સ્પ્રેડ છે 200 રૂપિયાની આસપાસ ચાલે છે. તો તમે 200 રૂપિયા પર બાય કરી શકો છો. સ્ટોપ લોસ તમારે રાખવાનો છે 120નો. ફર્સ્ટ ટાર્ગેટ જે હશે અપસાઇડમાં એ છે 300 અને સેકન્ડ ટાર્ગેટ હશે એ છે 375. ઓકે, તો અહીંયાથી અપોલો હોસ્પિટલ માટેની બુલ કોલ સ્પ્રેડ જે સ્ટ્રેટેજી અહીંયાથી બનતી દેખાઈ રહી છે. 6300નો કોલ ખરીદો, 6800નો કોલ વેચો અપોલો હોસ્પિટલ્સનો. 300 અને 375 લક્ષ્યાંક 120 માટેના જે છે સ્ટોપ લોસના લેવલ્સને ધ્યાનમાં રાખવાના છે. ત્યારબાદનો વ્યૂ લઈએ. આજે જે એક મજબૂતી ડિફેન્સ શેર્સમાં પણ આપણને એકવાર ફરી ખરીદદારી આવતા આપણે જોઈ કુરાલ, તો ત્યાં એચએલ જુઓ ફ્યુચરમાં શોર્ટ કવરિંગ છે, 3.5% મજબૂત છે. બીએલમાં પણ જોઈ રહ્યા છીએ લોંગ બિલ્ટઅપ છે, 2%ની મજબૂતી આ કાઉન્ટર પણ બતાવી રહ્યું છે. તો ડિફેન્સમાંથી ફ્યુચર કે પછી કેશ સેગમેન્ટની કોઈ કંપનીઓ માટેનો વ્યૂ? આઈ થિંક ડિફેન્સમાં તમે જોવા જશો તો કેશ સેગમેન્ટમાં મને ગમે છે એ છે બીડીએલ, બાયો ડાયનામિક્સ. સ્ટોકને એક રેઝિસ્ટન્સ છે 1615ની આસપાસ, એના ઉપર મોમેન્ટમ હજી સ્ટ્રોંગ થઈ જશે. સો 1556 ચાલે છે. અગર સ્ટોક 1600નો લેવલ પાર કરે છે આ કન્ડિશનલ બાય હશે. અગર 1600 ક્રોસ કરે છે તો તમે બાય ઇનિશિયેટ કરી શકો છો. સ્ટોપ લોસ તમારે રાખવાનો છે ડાઉનસાઇડ ઉપર 1540નો. ફર્સ્ટ ટાર્ગેટ જે મારો અપસાઇડમાં હશે એ છે 1730 અને સેકન્ડ ટાર્ગેટ હશે 1800નો. ઓકે, 1540 સ્ટોપ લોસ બીડીએલ માટે, ભારત ડાયનેમિક્સ 1730-1800, આ બે આ લેવલ્સ જે છે ટાર્ગેટ માટેના આવનારા સમયમાં બતાવી શકે છે. ત્યારબાદ નિફ્ટી ગેનર કાઉન્ટર છે પાવરગ્રીડ, કુનાલ ત્યાં એક વ્યૂ લઈએ. શોર્ટ કવરિંગ છે, લગભગ 2.5% મજબૂત છે પાવરગ્રીડ અને 0.5% ઓપન ઇન્ટરેસ્ટ કટ થતા જોઈ રહ્યા છે. અને અત્યારે ડેઝ હાઈ પર આ કાઉન્ટર આપણને ટ્રેડ થતું દેખાડી રહ્યું છે ફ્યુચરમાં. તો આના પર એક વ્યૂ પાવરગ્રીડ માટેનું?
આઈ થિંક સ્ટોકનું અન્ડરટોન કાફી બુલિશ છે. જે હિસાબથી આપણે રિસેન્ટમાં એક સાઇડવેઝ કરેક્શન પણ જોયું હતું, એ કરેક્શનને ખતમ થઈ ગયું છે. અહીંયાથી એક ફ્રેશ મોમેન્ટમ બિલ્ડઅપ થવાનું સ્ટાર્ટ થઈ જશે. સ્ટોકે આજે એના શોર્ટ ટર્મ મૂવિંગ એવરેજની ઉપર પણ ટ્રેડ કરે છે અને વોલ્યુમ સાથે ટ્રેડ કરે છે. સો ડેફિનેટલી એક બેઝ બની ગયું છે 318-319ની આસપાસ. સો એને સ્ટોપ લોસ પકડીને કામ કરો. અને અપસાઇડમાં જે ફર્સ્ટ ટાર્ગેટ દેખાય છે એ છે 344 અને સેકન્ડ ટાર્ગેટ છે 350નો. 350 સુધીના બીજા લેવલ્સ બતાવી શકે છે પાવર ગ્રીડ. વધુ એક કાઉન્ટર એફએનઓ કેનરમાં છે ઇન્ફોઇજ. કુનાલ, ત્યાં વ્યૂ લઈએ. અત્યારે છે ધ લોંગ બિલ્ડઅપ, 3% મજબૂત છે. 6.5% ઓપન ઇન્ટરેસ્ટ એડિશન આપણને ઇન્ફોએજમાં દેખાડી રહ્યા છે ને. અહીંયા પણ જે લેવલ્સ પર શરૂઆત થઈ હતી એટલી સારી નહીં, પરંતુ ત્યારબાદની એક મજબૂતી પકડી છે. મેટલ એક કરેક્શન આજના ટ્રેડિંગ સેશનમાં દેખાય છે, બટ આઈ થિંક મેટલ એઝ એન ઇન્ડેક્સ મને લાગે છે સારું હશે એક પોઝિશનલ બેસિસ ઉપર ટ્રેડ કરવા માટે. સો ડેફિનેટલી બાયોન ડિપની જ મારી સલાહ રહેશે મેટલ્સના પેક ઉપર. તો ત્યાં મારો બુલિશ વ્યૂ છે હિન્ડાલ્કો ઉપર. હિન્ડાલ્કો આઈ થિંક તમને ડિપ્સ મળે તો યુટિલાઇઝ કરો બાય કરવા માટે. ઇનફેક્ટ કરંટ એલસી પણ તમે થોડું બહુ એડ કરી શકો છો. 685 ચાલે છે. 685-675 આ એક ઝોન રાખો જેના વચ્ચે તમે એક્યુમ્યુલેટ કરી શકો છો સ્ટોકને. ડાઉનસાઈડ ઉપર તમે સ્ટોપ લોસ રાખવાનું છે 660નો. અપસાઈડમાં મને લાગે છે એટલીસ્ટ 705થી લઈને 720ના લેવલ્સ દેખાવા જોઈએ. 660નો સ્ટોપ લોસ 705-720ના લક્ષ્યાંક બતાવી શકે છે હિન્ડાલ્કો. એ સાથે જ સમય થયો છે, હાલ હવે એક બ્રેક લઈએ અને બ્રેક બાદ જાણીશું કુનાલના ટ્રેડિંગ પર. સ્વાગત છે એક વાર ફરી વાયદાથી ફાયદો પર આપનું અને કુણાલ શાહી સાથે જોડાયેલા છે. કુણાલ, ટ્રેડિંગ કોલ્સ જાણીએ આપના. સો આઈ થિંક એફએમસીજી સેક્ટર એક રેડી છે બાઉન્સ બેક માટે. તો ત્યાં વ્યૂ બુલિશ છે. ત્યાં મારો ટોપિક રહેશે ડાબર. ડાબર આપણે જોયું છે કે સ્ટોકે એક સારી રેલી બતાવી હતી, ત્યાંથી એક કરેક્ટિવ ફેઝ છે. આજે સ્ટોકે એના 20 DMA પર એક્ઝેક્ટ સપોર્ટ લીધો છે અને ત્યાંથી આપણે એક રિવર્સલની કેન્ડલ જોઈ છે. સો અહીંયાથી આ બુલિશ મોમેન્ટમ કન્ટિન્યુ રહેવું જોઈએ. 597ની આસપાસ ચાલે છે કરંટ લેસથી તમે બાય કરી શકો છો. 585નો સ્ટોપ લોસ રાખવાનો છે ડાઉનસાઇડ ઉપર. 613થી લઈને 620ના ટાર્ગેટ્સ અપસાઇડ માટે દેખાય છે ઇમિડિયટ બેસિસ પર. સેકન્ડ છે સ્ટોક, એ છે યુનાઇટેડ સ્પિરિટ્સ. ઘણા સેશન પછી સ્ટોકમાં એક સ્ટેબિલિટી દેખાય છે. આજે સ્ટોકે લાસ્ટ 2-3 દિવસના હાઈ પણ સરપાસ કરી દીધા છે વોલ્યુમ સાથે. તો અહીંયા એક ફ્રેશ બ્રેકઆઉટ દેખાય છે. 20 ડે મૂવિંગ એવરેજનો વાપસ અહીંયા પણ એક સપોર્ટ લીધો છે. સો 1240 એક સપોર્ટ ઝોન બની ગયો છે. 1283-1280ની આસપાસ ચાલે છે. કરંટ લેવલથી જ બાય કરો. 1240નો તમારો સ્ટોપ લોસ હોવો જોઈએ. 1330થી લઈને 1360ના ટાર્ગેટ્સ અપસાઇડમાં દેખાય છે. તો સૌથી પહેલાં તો ડાબર 585 સ્ટોપ લોસ, 613-620ના બે લક્ષ્યાંક ધ્યાનમાં રાખવાના છે. અને યુનાઇટેડ સ્પિરિટ્સ માટે 1240 સ્ટોપ લોસ, 1330-1360ના લક્ષ્યાંક. ત્યારબાદ જે સ્પેસ આજે ખરીદદારી બતાવી રહ્યું છે રેલવે કાઉન્ટર્સ છે કુનાલ. કારણ કે કેશ કાઉન્ટર્સ જુઓ તમે, RVNL છે, IRFC, ઇરકોન, રેલટેલ, બધી બાજુ જોરદાર મજબૂતી છે. વોલ્યુમ બેઝડ એક્શન પણ અમુક કાઉન્ટર્સ બતાવી રહ્યા છે. પરંતુ ફ્યુચરમાં જોઈએ તો IRCTC ખરીદદારી આવી હતી સવારના સેશનમાં, પરંતુ ડેઈ સાઈથી ખાસો ઘટી ગયું છે આ કાઉન્ટર. અને અત્યારે જોઈ રહ્યા છે શોર્ટ બિલ્ટઅપ છે, થોડી ઘણું પ્રાઇસ ચેન્જ જોઈ રહ્યા છે. 1.5%ના ઓપન ઇન્ટરેસ્ટ એડિશન પણ બતાવી રહ્યું છે. કઈ રીતે એક વ્યૂ તમે રાખી રહ્યા છો IRCTC? કારણ કે વન મંથ ડેટા જુઓ એ પણ નેગેટિવ રિટર્ન્સ બતાવી રહ્યા છે. સો આઈ થિંક ઓવરઓલ રેલવે કાઉન્ટર્સ કાફી સારું કરે છે. જ્યાં સુધી IRCTC ની વાત છે, 1040 એક રેઝિસ્ટન્સ બની ગયું છે. મલ્ટિપલ ટાઈમ્સ સારે આપણે રિજેક્શન જોયું છે સ્ટોકમાં. સો કોઈને અગર બુલિશ પ્લે પણ કરવું હોય તો 1040ના ઉપર જ બાય કરે. અગર એના ઉપર સ્ટોક સસ્ટેન કરે છે, ત્યાંથી તમે 1020નો સ્ટોપ લોસ રાખીને 1100થી લઈને 1120ના લેવલ્સથી રાખી શકો છો. કરંટ લેવલ્સથી મારા માટે સ્ટોક અવોઇડ છે. ઓકે, તો એક અવોઇડનો વ્યૂ અને તમારો રોકાણ છે 1120 સુધીના લેવલ્સ બતાવી શકે છે. ખાસ એક સ્ટ્રિક્ટ સ્ટોપ લોસને ફોલો કરો IRCTC માટે. ત્યારબાદનું કાઉન્ટર જે FNO નિફ્ટી ગેનરમાં છે શ્રીરામ ફિનાન્સ, એક વ્યૂ એના પર લઈએ કુનાલ. કારણ કે શ્રીરામ ફિનાન્સ આપણે જોઈ રહ્યા છીએ લોંગ બિલ્ટઅપ છે, 2% મજબૂત છે આ શેર. 10%થી વધારેના ઓપન ઇન્ટરેસ્ટ એડિશન બતાવી રહ્યું છે અને ડે સાહેબ બનાવ્યા બાદ કોઈ ખાસું કરેક્શન જોવા નથી મળ્યું. અને અહીંયા પણ જોઈએ તમે લાસ્ટ વીકનો પણ અગર ડેટા જુઓ, વન મંથ જુઓ, તો એક સારા એવા રિટર્ન્સ જે છે ગત સપ્તાહ પણ ખાસી મજબૂતી આ કાઉન્ટરે બતાવી છે. તો શ્રીરામ ફિનાન્સ માટે કઈ રીતે આપનો વ્યૂ રહેશે? વ્યૂ પોઝિટિવ છે. સ્ટોક એક હાઈના સ્ટ્રક્ચરમાં છે. 3-4 દિવસનું જે કન્સોલિડેશન હતો એનું બ્રેકઆઉટ પણ આજે આવી ગયું છે વોલ્યુમ સાથે. સો સ્ટ્રેન્થ છે, 2800 એક સપોર્ટ બની ગયું છે. તો 2800ના સ્ટોપ લોસથી તમે બાય કરી શકો છો. 3000ના લેવલ્સ ઇમિડિયેટ બેસિસ પર દેખાય છે.
3000 સુધીના લેવલ્સ દેખાઈ શકે છે. શ્રીરામ ફિનાન્સ એક વ્યૂ પોઝિટિવ. પોલીકેબ માટેનો વ્યૂ અત્યારે 7251 પર પોલીકેબ ટ્રેડ થઈ રહ્યું છે. ત્યાં છે શોર્ટ કવરિંગ કુનાલ, 2.5% મજબૂત છે, 1% ઉપર ઇન્ટરેસ્ટ કટ થઈ રહ્યા છે, એના પર વ્યૂ પોલીકેબ. આઈ થિંક પોલીકેબ તમે જોશો તો સ્ટ્રક્ચર કાફી ઇન્ટેક્ટ છે, બુલિશ જ છે. અહીંયા જે સ્ટોકને સપોર્ટ છે 7000ની આસપાસ, પણ ઓલરેડી સ્ટોકે કાફી એક રેલી બતાવી ચૂક્યું છે, તો ફ્રેશ એન્ટ્રી લેવા માટે થોડુંક એક ઓવરબોટ ઝોનમાં વહી ગયું છે. તો ફ્રેશ એન્ટ્રી હું નહીં કહીશ. તમે અગર લોઅર લેવલથી પોઝિશન હોલ્ડ કરો છો તો એક્ઝિસ્ટિંગ પોઝિશનને કન્ટિન્યુ કરો. 7300નો એક ટ્રેલિંગ સ્ટોપ લોસ રાખી. ઓકે, તો એક ફ્યુ બનતો દેખાઈ રહ્યો છે પોલીકેબ પર. ઇન્ડિયા સિમેન્ટ્સ લિમિટેડ 2%ની મજબૂતી ત્યાં પણ છે, ડેઝ હાઈ પર અત્યારે ટ્રેડ થઈ રહ્યો છે અને શોર્ટ કવરિંગ છે 2%ની મજબૂતી સાથે, તો એના પર વ્યૂ કુના. સિમેન્ટ પેક્સમાં આપણે જોયું છે કે ઓવરઓલ એક મિક્સ રિવ્યૂ છે કે થોડા સિમેન્ટ સ્ટોક સારું પરફોર્મ કરે છે, થોડાક અંડર પરફોર્મ કરે છે. જ્યાં સુધી ઇન્ડિયા સિમેન્ટની વાત છે, બે દિવસ પહેલાં આપણે એક બ્રેકઆઉટ જોયેલું, એક રેઝિસ્ટન્સ યા 200-day મૂવિંગ એવરેજ જેને કહેવાય એનું એક રેઝિસ્ટન્સ હતું. ત્યાંથી એક ફ્રેશ બ્રેકઆઉટ આવી ગયું હતું વોલ્યુમ સાથે, જે 220-225 લેવલ્સની આસપાસ હતું. ત્યાંથી વાપસ આપણે એક ફ્રેશ બાઇંગ જોયું છે સ્ટોકમાં આજના ટ્રેડિંગ સેશનમાં. સો ઈચ 224-223નો એક સ્ટોપ લોસ પકડીને ચાલો ડાઉન સાઇડ ઉપર, અપસાઇડમાં 250ના લેવલ્સ દેખાઈ શકે છે. ઓકે, 250 સુધીના લેવલ્સ પણ બતાવી શકે છે ઇન્ડિયા સિમેન્ટ. એમએનએમ માટેનો વ્યૂ કુનાલ, એમએનએમમાં પણ લોંગ બિલ્ડઅપ છે, 2% મજબૂત છે અને 1.25%ના ઉપર ઇન્ટરેસ્ટ એડિશન બતાવી રહ્યો છે. આ શેર પણ 2900 ડે હાઈ પર અત્યારે ટ્રેડ થઈ રહ્યો છે, એક એના પર વ્યૂ કઈ રીતે તમે સેટઅપ જોઈ રહ્યા છો એમએનએમનું? સેટઅપ સારું છે, એક હાર હાય હાલોનો ફોર્મેશન હજી પણ ઇન્ટેક્ટ છે સ્ટોકમાં. સપોર્ટ છે 2800ની આસપાસ, તો 2800નો સપોર્ટ રાખો. વાપસ સ્ટોક તમને એક નવો હાઈના તરફ 3050ના લેવલ્સ બતાવી શકે. ઓકે, તો એક વ્યૂ બનતો દેખાઈ રહ્યો છે એમએનએમ માટે. એ સાથે કુનાલ, સમય થયો છે કે રજા લઈએ ડિસ્ક્લોઝર્સ આપના. આપણે જેટલા પણ સ્ટોક ડિસ્કસ કર્યા છે એમાંથી મેં મારા ક્લાયન્ટ્સને પણ સજેસ્ટ કર્યા છે. જી, આભાર કુનાલ, અમારી સાથે જોડાઈ વાયદા બજારના સંકેતો પર ચર્ચા કરી. તો એ સાથે જ હાલ વાયદાથી ફાયદોમાં પણ આટલું જ. મને પણ આપશો રજા, આગળ નીરજ અને આરતી લઈને જોડાશે ક્લોઝિંગ બેલ. જતા રહો CNBC બજાર.